માર્કેટમાં ફરાળી ખાખરા તો બહુ જ મળે, પણ તે મોંઘા હોય અને ચોખ્ખાઈની પણ કોઈ ગેરંટી નહીં. ઉપવાસમાં ખાવા માટે તેલ અને ઘીના ઉપયોગ વગર રાજગરાના લોટના આવા ક્રિસ્પી ફરસા ખાખરા જો ઘરે બનાવવા હોય ને તો વિડીયોમાં બતાવ્યા પ્રમાણે બસ થોડી જ વાતનું ધ્યાન રાખીએ ને તો એકદમ ક્રિસ્પી ટેસ્ટી રાજગરાના ખાખરા ઘરે બનાવી શકાય છે. અને આજનો આ વિડીયો ખાસ અમારા વ્યુઅર રેખાબેન કાંગડની ડિમાન્ડ પર મેં બનાવ્યો છે. તો રાજગરાના ખાખરા બનાવવા માટે પ્રથમ 1 કપ રાજગરાનો લોટ લઈશું. હવે અહીં 3/4 કપ કાચા શિંગદાણા લીધા છે. આ શિંગદાણાને મિક્સરમાં પીસી અને ભૂકો કરતાં તે 1 કપ થયો છે. અને શિંગદાણાનો આ ભૂકો મિક્સર ચાલુ બંધ કરતા જઈ એકદમ ઝીણો લોટ થઈને તેવો ભૂકો કરી લેવાનો છે, જે રાજગરાના લોટમાં ઉમેરશું. ટૂંકમાં ખાખરા બનાવવા માટે રાજગરાના લોટ અને શિંગદાણાના ભૂકાનું પ્રમાણ છે ને તે એક સરખું લેવાનું છે. હવે તેમાં 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1/4 ટીસ્પૂન સફેદ તલ, 1/2 ટીસ્પૂન સિંધાલું મીઠું ઉમેરશું. જો તમે ઉપવાસમાં લાલ મરચું ખાતા હો ને તો ઉમેરવાનું, અહીં હું નથી ઉમેરતી. સાથે સમારેલી કોથમીર ઉમેરશું અને 1/4 ટીસ્પૂન મરી પાવડર ઉમેરી બધું હાથ વડે મિક્સ કરી લેવાનું છે. મસાલા સરસ રીતે લોટમાં મિક્સ કર્યા પછી હવે અડધો કપ પાણી લઈએ અને જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ એકદમ કઠણ લોટ બાંધવાનો છે. અને જેટલો કઠણ લોટ બાંધશો ને એટલા જ ખાખરા છે ને તે ફરસા અને ક્રિસ્પી બનશે. અહીં જુઓ એકદમ કઠણ લોટ બાંધી લીધો છે ને, તો આ લોટ બાંધવામાં અડધા કપમાં થોડું એવું પાણી રહ્યું છે, એટલું પાણી મેં વાપર્યું છે. હવે આ લોટને કુણાવા રાખવાની કોઈ જરૂર નથી. તુરંત જ આ લોટમાંથી નાનીથી મીડિયમ સાઇઝના ખાખરા વણી શકાય ને એવડા લુવા બનાવી લઈએ, કારણ કે રાજગરાના લોટને કારણે આ ખાખરા છે ને તે સાઇઝમાં બહુ વધારે મોટા નહીં વણી શકાય. હવે વણવા માટે એક લુવાને લઈ બાકીના લુવા ઢાંકી દેવાના છે અને લુવાને ગોળ વાળી અને પાટલી ઉપર રાખી દઈશું. પાટલી ઉપર રાખ્યા પછી લુવાની આ રીતે હાથની મદદથી કિનારી વાળી લેવાની. ત્યાર પછી હવે વિડીયોને ખાસ ધ્યાનપૂર્વક જોજો, કારણ કે રાજગરાના લોટના ખાખરા પરફેક્ટ રીતે વણવાને એ જ આ રાજગરાના ખાખરા બનાવવાની ખાસિયત છે. અને આ ખાખરાના અહીં વિડીયો જોયા પ્રમાણે વણશો ને તો જ ખાખરા પરફેક્ટ વણાશે અને બનશે. લુવાની કિનારી વાળી સહેજ એવો લુવો વણ્યા પછી રાજગરાના લોટને કારણે હવે આ વણેલા લુવાને પાટલીમાંથી અલગ નહીં કરી શકાય, માટે આ રીતે થોડું થોડું વણતું જવાનું અને વણાયેલા લુવાને ના ઉખાડતા પાટલીને આ રીતે ફેરવતી જવાની અને પાટલીની સાઈડ ચેન્જ કરતા જઈ અને વણાતા ખાખરાની સાઈડ ચેન્જ કરવાની. આ રીતે નોર્મલ પતલી રોટલી જેવું વણાઈ ગયા પછી તમને થશે કે આ વણેલો ખાખરો પાટલીમાંથી અલગ કેમ કરવો, તૂટી નહીં જાય? તો આ વણેલો ખાખરો ઉખાડવા માટેની એક ખાસ અને અલગ છતાં એકદમ સહેલી રીત બતાવું. અહીં મેં એક જાડો કોટનનો દોરો લીધો છે. દોરાને આ રીતે બંને હાથમાં ટાઈટ પકડી હવે વણાયેલા ખાખરાની એક કિનારીએથી ખાખરાની નીચેની સાઈડ સરકાવી લેવાનું. ત્યાર પછી એકદમ ધીમે ધીમે જુઓ આ રીતે બે હાથની મદદથી દોરાને ખાખરાની નીચેની સાઈડ સરકાવવાનો છે. જુઓ આખા વણાયેલા ખાખરાની નીચેથી દોરો એકદમ સરસ સરકાવાઈ જાય ને એટલે પછી વણાયેલા રાજગરાના ખાખરાને પાટલી પરથી અલગ થઈ જશે. બસ તુરંત જ પાટલીથી અલગ થયેલા ખાખરાને હાથમાં હળવે રહી અને લઈ લઈશું અને આ ખાખરાને તુરંત જ ગેસની લો ફ્લેમ પર ગરમ થતા તવા ઉપર શેકવા માટે ઉમેરી દેવાનો છે ને એકદમ સરળ રીત રાજગરાના ખાખરા વણવાની. હવે એ જ રીતે આ ખાખરાને શેકવાની એકદમ સહેલી અને યુનિક રીત છે તે પણ જોઈએ. અહીં તમે જોયું ને કે રાજગરાના ખાખરાના લોટમાં મેં ક્યાંય પણ તેલ કે ઘીનો ઉપયોગ નથી કર્યો અને શેકવામાં પણ આપણે તેલ કે ઘી કંઈ જ નહીં વાપરીએ. બસ ખાખરા એક સાઈડ સહેજ એવા શેકાઈ જાય ને અને ફોલ્લી પડવા લાગે ને એટલે એકદમ હળવા હાથે ખાખરાની સાઈડ ચેન્જ કરી લેવાની અને બીજી સાઈડ ફેરવ્યા પછી કોટનના કપડા વડે આ રીતે પ્રેસ કરતા જઈ અને શેકવાનું છે. શિંગદાણામાં રહેલા તેલના ભાગને લીધે ખાખરા ઉપરથી શેકાવા સમયે થોડું ઓટોમેટિક તેલ ફૂટી અને ઉપર આવશે, જે તમને તવા પર પણ થોડું દેખાશે અને તેમાં જ રાજગરાનો ખાખરો છે ને તે એકદમ સરસ શેકાઈ પણ જશે. બંને બાજુ સાઈડ ચેન્જ કરતા જઈ શેક્યા પછી આ ખાખરાને શેકાતા પણ સમય નથી લાગતો. માત્ર 1 થી 1.5 મિનિટ આ રીતે પ્રેસ કરતા જઈ અને શેકતા ખાખરો છે ને તે કડક ક્રિસ્પી થઈ જશે. એટલે ગોલ્ડન બ્રાઉન કલર સાથે શેકાયેલા આ ખાખરાને ગેસ પરથી હવે નીચે ઉતારી લઈએ. પણ હા, આ ખાખરા છે ને તે નોર્મલ સાદા ઘઉંના ખાખરાની જેમ એક સાથે વણી પણ નથી શકાતા અને એક સાથે શેકીએ એવું પણ નથી ચાલતું. એક એક ખાખરો વણતો જવાનું અને શેકતા જવાનું, જેથી આ ખાખરા છે ને તે એકદમ પરફેક્ટ બનશે. બસ આ જ રીતે તૈયાર થયેલા રાજગરાના ખાખરા એક વખત સમય લાગશે પણ બનાવી અને રાખી દેશો ને તો પુરુષોત્તમ માસ કે પછી શ્રાવણ માસમાં ગમે ત્યારે ઉપવાસમાં ખાઈ શકાય છે.
ઢોકળા કરતાં એકદમ ક્રિસ્પી, ફરસા, એકદમ ટેસ્ટી રાજગરાના ખાખરા બનાવવાની આ રીત એકદમ સહેલી છે. તમને કેવી લાગી ને તે જરૂરથી કહેજો. અને રાજગરાના ખાખરા એક વખત તો આ વિડીયો જોઈને જરૂરથી બનાવજો. સાથે સ્વાદમાં ઘરમાં બધાને ભાવશે જ. અને રેસિપી જો ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવા ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.